આગળ દાખલા નંબર 13 માટે 7 વડે વિભાજ્ય 3 અંકોની સંખ્યા. સૌથી પહેલાં તો 7 વડે વિભાજ્ય એટલે 7નો ગળ્યો. 7નો ગળ્યો એટલે 7થી સ્ટાર્ટ થાય. 7, 14, 28 એમ અનંત સુધી. પણ આપણે તો શોધવાની છે 3 અંકોની સંખ્યા. તો 7ના ગળિયામાં 3 અંકોની સંખ્યા સ્ટાર્ટ ક્યાંથી થાય? બરાબર, 7ના ગળિયામાં 3 અંકોની સંખ્યા ક્યાંથી સ્ટાર્ટ થાય? તો 7 ગુણ્યા 15 તમે કરો એટલે 105. 7 દાન 70, 7 ગુણ્યા 11 77 એમ ગુણાકાર કરતા જશો એમ 7 ગુણ્યા 15 કેટલા થાય? 105. એનો મતલબ કે 7ના ગળિયામાં સૌથી પહેલી 3 અંકોની સંખ્યા 105. કારણ કે 7 ગુણ્યા તમે 14 કરશો તો કેટલા આવે છે? 98. એમાં 2 જ અંક છે તો 14 પછી 15 જોડે ગુણાકાર કરતા 105. અને હવે એમાં 7 ઉમેરતા જાઓ એટલે 112, 119 અનંત સુધી. હવે છેલ્લા જેમ સૌથી પહેલાં 105 આવે છે એમ 7ના ગળિયામાં સૌથી મોટી 3 અંકોની સંખ્યા કઈ? તો સૌથી મોટામાં મોટી 3 અંકોની સંખ્યા 999 થાય. એ 999ને આપણે 7 વડે ભાગીએ તો 7 એકા 7, 2 ઉપરથી 9, 7 ચોક 28 બાદબાકી કરતા 1, 9, 7 દુ 14 બાદબાકી કરતા 5. શેષ 0 નથી આવતી. 7 વડે વિભાજ્ય એટલે શેષ 0 આવી જોઈએ. તો 0 લાવવા માટે અહીંયા 5 છે તો એ 5ને આ 9માંથી બાદ કરો તો 999માંથી 5 બાદ કરશો એટલે કેટલા આવશે? 994. એટલે 7 વડે વિભાજ્ય 3 અંકોની સૌથી મોટી સંખ્યા કઈ? 994. આમાં સમજ પડી દરેકને? આ પ્રમાણે સાદુરૂપ આપવાનું. હવે આપણો પ્રશ્ન કયો? કેટલી સંખ્યા છે? તો મેં હમણાં જ કીધું કયું પદ, કેટલામું પદ અને પદોની સંખ્યા શોધવાની હોય એનો મતલબ n શોધવાનો છે. તો n શોધવા માટે a બરાબર 105, d બરાબર બીજામાંથી પહેલું બાદ કરો તો 7 અને બીજું આ જો આ પહેલું પદ a1, a2, a3, a4 એમ ડેશ ડેશ કરીને જે છેલ્લું પદ આપ્યું હોય એ છેલ્લું પદ શું કહેવાય? an. તો an બરાબર 994 તમને આપેલા છે અને n તમારે શોધવાનો છે. ટૂંકમાં યાદ રાખજો જ્યારે પણ n શોધવાનો હોય ત્યારે આવા દાખલામાં તમને an આપેલો હશે. સાદુરૂપ આગળ શીખવાડ્યું એ પ્રમાણે આપવાનું થશે. દાખલા નંબર 14 એમાં પણ આ જ રીત કરવાની છે. એમાં પણ શરૂઆતમાં જુઓ 10 અને 250 વચ્ચે 4નો ગુણિત. 4નો ગુણિત એટલે 4નો ગળ્યો. તો 10 અને 250 વચ્ચે સૌથી પહેલાં 4ના ગળિયામાં શું આવશે? તો 4 તરી 12. બરાબર, 4ના ગળિયામાં 2 અંકોની સંખ્યાથી સ્ટાર્ટ કરવાનું છે, 3 અંકો સુધી જવાનું છે. તો 10 અને 250 વચ્ચે 4ના ગળિયામાં સૌથી પહેલાં 4 તરી 12, પછી 4 4 ઉમેરતા જાઓ અને પછી છેલ્લે 250 છે તો 250ને 4 વડે ભાગી જોઈએ શેષ 0 આવે છે કે નહીં. તો 250 ભાગ્યા 4, 4 6 24 બાદબાકી કરતા 1 0, 4 2 8 બાદબાકી કરતા 2. આમાં પણ શેષ 0 આવતી નથી. તો શું કરવાનું? આ જે 2 છે એ 2ને 250માંથી બાદ કરી દો. 250માંથી 2 બાદ કરશો એટલે કેટલા આવશે? 248. તો છેલ્લો અંક તમારો થશે 248 જે 4ના ગળિયામાં આવે છે. ખ્યાલ આવી ગયો? આ રીતે 10 અને 250 વચ્ચે 4નો ગુણિત મળી ગયો. અને હવે આમાં પણ પ્રશ્ન છે કેટલી સંખ્યા આવે? તો કેટલી સંખ્યા એટલે પદોની સંખ્યા. પદોની સંખ્યા એટલે આમાં પણ તમારે n જ શોધવાનો છે. તો n શોધવા માટે a બરાબર 12, d બરાબર 16માંથી 12 ગયા તો 4. આમાં પણ a1, a2, a3, a4 અને ડેશ ડેશ કહીને છેલ્લે લખ્યું એ શું કહેવાય? an. તો an બરાબર 248 ને n શોધવાનો છે. આગળ સાદુરૂપ આપ્યું એ પ્રમાણે હોમવર્કમાં ગણવાનો છે. આગળ દાખલા નંબર 15 માટે 15મા દાખલામાં તમને 2 શ્રેણી આપેલી છે. 15મા દાખલામાં 2 શ્રેણી આપી છે. પહેલી શ્રેણી 63, 65, 67 અનંત સુધી. બીજી શ્રેણી આપી છે 3, 10, 17 અનંત સુધી. હવે પ્રશ્ન કયો? પ્રશ્ન આમાં એ રીતનો છે કે nના કયા મૂલ્ય માટે આ બંને શ્રેણીનું nમું પદ સમાન થાય? nના કયા મૂલ્ય માટે, એનો મતલબ કે આમાં પણ n જ શોધવાનો છે. nના કયા મૂલ્ય માટે એટલે આમાં પણ શું કરવાનું છે? n શોધવાનો છે. તો n શોધવા માટે સૌથી પહેલાં જો અહીંયા પ્રથમ પદ a બરાબર 63, સામાન્ય તફાવત બીજામાંથી પહેલું બાદ કરો તો 2. અહીંયા પણ a બરાબર 3, સામાન્ય તફાવત d એટલે બીજામાંથી પહેલું બાદ કરો તો 7. અને હવે બંનેમાં પહેલાં આપણે an બરાબર સૂત્ર લખીએ a + n - 1 * d, જ્યાં a ની જગ્યાએ કેટલા મૂકવાના છે?
63 n -1 માં n તો શોધવાનો જ છે એટલે n એમના એમ જ રાખીશું, d ની જગ્યાએ 2. આ 2 અંદર બંને જોડે ગુણો તો 63 વત્તા 2n માઇનસ 2. 63 માંથી 2 માઇનસ કરો તો 61 પ્લસ 2n. ક્લિયર? આ પહેલી શ્રેણીનું આપણને an પદ મળ્યું 61 પ્લસ 2n. એવું ને એવું સેમ અહીંયા કરવાનું. an બરાબર a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી, એની જગ્યાએ 3, n માઇનસ 1 તેમના તેમજ ડી ની જગ્યાએ 7 બંને જોડે ગુણો તો 3 પ્લસ 7n માઇનસ 7. આ વખતે પહેલા 7n મૂકી દઈએ, 3 માંથી 7 માઇનસ કરો તો -4. તો આ રીતે બંનેના આપણે એનમાં પદ એટલે an શોધ્યા અને રકમમાં હવે એવું લખ્યું છે કે બંને શ્રેણીના એનમાં પદ કેવા છે? સમાન. બંને શ્રેણીના એનમાં પદ કેવા છે? સમાન. સમાન એટલે આ બેની સરખામણી કરવાની. એનમું પદ nમું પદ an, બેની સરખામણી કરવાની. એટલે લખીશું અહીંયા 61 પ્લસ 2n બરાબર 7n માઇનસ 4. -4 આ બાજુ લઈ આવો 61 જોડે એટલે પ્લસ થઈ જાય અને 2n ને જમણી બાજુ લઈ જાઓ એટલે માઇનસ થઈ જાય. n જોડે n, અચળ જોડે અચળ, બંનેનો સરવાળો કરશો તો 65. 7 માંથી 2 માઇનસ કરશો તો 5n. n જોડે 5 ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં. ભાગાકાર કરશો એટલે n બરાબર કેટલા થયા? 13. તો બંને શ્રેણીમાં 13મું પદ સમાન છે. અહીંયા n ની જગ્યાએ 13 મૂકો, અહીંયા n ની જગ્યાએ 13 મૂકો તો બેના જવાબ તમને સરખા જ મળશે.